બાહ્ય જગતમાં ઘડિયાળ છે, ઇન્દ્રિય દ્વારા દ્રશ્ય પકડાય છે, પણ ભીતરના જગતમાં એ દ્રશ્ય પહોંચે છે ત્યાં સુધીમાં મારી ઘડિયાળ બની જાય છે. સ્ત્રી છે પણ હજી અંતરંગ જગતમાં જાય તો મારી સ્ત્રી છે. દેહ છે, આ મારો દેહ છે, અને આ જે બહાર છે તેમ ભીતર નથી. એ તારું અસમ્યકપણું, દર્શનનું, જ્ઞાનનું ને તેના આધારે ચારિત્ર્યનું બી. નજર બદલાય તો નજરિયું બદલાય. એની જેમ આ જ્ઞાન આરાધના કરવાની છે. એ વસ્તુ જેમ છે તેમ, જ્ઞેય પદાર્થ જેમ છે તેમ જ્ઞાનમાં ઝલકે. અને આ એક ગડબડ જે ઘડિયાળની આગળ મારી ઘડિયાળ થઈ જાય પછી કેટલી ગડબડ થાય ને. અંતરંગ જગતમાં કશાયો અને બાહ્ય જગતમાં યુદ્ધો, આ બધું જર જોરું જમીન, આ ત્રણના કારણે જ બધું થયું છે ને, ત્રણના મમત્વના કારણે જ. એટલે અંતરંગ જગતમાં આ જે મારી ઘડિયાળ બની જાય છે એ કેમ? કઈ અસાવધાની, કયું અજ્ઞાન પ્રવર્તે છે? જ્ઞાનનો ક્ષયોક્ષમ વધે છે, બુદ્ધિની વૃદ્ધિમાં રસ પડે છે, પણ બુદ્ધિની શુદ્ધિમાં નહીં. એનો અર્થ આટલો જ છે. તો શું થાય છે? આ ક્ષયોક્ષમ ઈચ્છાઓ ઉત્પન્ન કરવાનું કારણ બની જાય છે. જેટલું વધારે તમે જાણો એટલે તમને થાય કે ઓ આવું જાણવું છે, અથવા આવું જોવું છે, અથવા તો આવું ભોગવવું છે. તે હદ સુધી પેલો તારો ખરે ને તો કે કમ ઓન વિશ. કયું મૂવી? કુછ કુછ હોતા હૈ. જ્યારે પેલો તારો ખરે, હવે તારો ખરવાનું તો ડૉક્ટર મહેન્દ્ર આપણે સમજાવી દેશે કે તારો કેમ ખરે. હા, પૂછતો નથી કારણ કે તમે બોડી નથો, એસ્ટ્રોનોમી નથી, દેટ્સ ડિફરન્ટ. પણ તારો કેમ ખરે એનું લોજિકલ સાયન્ટિફિક રીઝન છે, અને એને કોઈ જ સંબંધ તારી ઈચ્છા સાથે નથી. હા, આઈલેશ, આ શું કહેવાય? એ નીકળે બહાર તો શું આપણે કરતા શીખવાડી છે? આમ કરવું, વેસ્ટ. દાંત તૂટે તો બી એવું કરે, તકિયા નીચે રાખે, વિશ કરે. હવે આ શું સંબંધ છે તારી ઈચ્છા પૂર્તિ સાથે? આ તારું જ્ઞાન જો સમ્યક હોય તો કે વસ્તુની પ્રાપ્તિ અપ્રાપ્તિ પુણ્ય પાપના આધારે છે, એન્ડ ધેટ્સ ઇટ. કોણ કરેક્ટ બોલ્યું? તો તમને ધંધાના વિકલ્પો કેમ આવે છે? હજી તો કાળા દાવા અને બધું બ્લેક એન્ડ વ્હાઇટ એ તો વાત જ નથી કરતો. એ કેમ? એ તો મારો નેક્સ્ટ ક્વેશ્ચન છે. પણ તમે જો જાણતા જો પુણ્ય તત્વ, તો તમે સોમથી ગુરુ અહીંયા કેમ નહોતા? એટલે પુણ્ય પાપના આધારે છે એમ સાંભળ્યું છે. એમ સાંભળ્યું છે. તમે પુણ્યશાળી છો કે આવી ચીજો તમારા કાન ભરે અંદર ગઈ, પણ એ શ્રદ્ધામાં ગઈ નથી. એટલે જ્ઞાન તો જેવું છે તેવું જ છે. એ શ્રદ્ધામાં ગયું હોત તો ભલે પ્રવૃત્તિ કરતે તમે, પણ તમે બરાબર જાણતે ન મારી બુદ્ધિથી, ન મારા મહેનતથી, તો ધર્મ કાર્ય ગૌણ કર્યા વિના જેટલું થાય એટલું કરીશ. હું નિયતિને પ્રારબ્ધની વાત નથી કરતો. હું પુરુષાર્થવાદી જ છું અને પુરુષાર્થ કરવાનું તમને સૂચવું બી છું, પણ આત્મા કલ્યાણના ભોગે નહીં. કારણ કે પહેલું અંત પુણ્ય તત્વથી જ આવવાનું. કવાર તમે ત્યાં 4 દિવસ રહ્યા હશો એટલે નુકસાન થયું હશે, કારણ કે તે વખતે પાપનો જ ઉદય હતો એવી રીતે. એટલે આ એક ગૌણ ભાવે થવું જોઈએ. જો પાપ પુણ્યના કારણે છે એટલે જ તો સંસારને ભવસાગર કીધું છે. ભવસાગર, નદી નથી કીધું. એક તો ઓફકોર્સ એની વાસન્સના કારણે, પરંતુ સાગરનો એક જ છેડો દેખાય, બીજો ના દેખાય. નદીના બંને કિનારા દેખાય, સાગરનો એક જ દેખાય. એટલે જન્મ દેખાય જ, મરણ નથી દેખાતું. કે હમણાંનું દેખાય છે, મુક્તિ નથી દેખાતું. એટલે સાગરની ઉપમા આપી તે બરાબર છે.
શયોપશમ સમ્યક ન થયો, બુદ્ધિની વૃદ્ધિ થઈ પણ બુદ્ધિની શુદ્ધિ ન થઈ, તો એ બધી જ બુદ્ધિ કષાયો અને વિષયો વધારવામાં જ કારણભૂત બને છે. ઓર સિમ્પલ લેંગ્વેજ, ઇટ જસ્ટ ઇન્ક્રીઝિસ યોર ડિઝાયર્સ. રાધર એ જ્ઞાન, જો કે જ્ઞાન કહેવાય જ નહીં, પણ એ જ્ઞાન કર્મબંધનું જ કારણ બને છે, વિશેષ કર્મબંધનું કારણ. સમ્યક થાય તો એ બધું જ મુક્તિનું કારણ બને છે. એકદમ સિમ્પલ વાત. તો જ્ઞાની કોને કહેશું? અને જ્યારે જ્ઞાની કોઈને કહો ત્યારે અંતરમાં કેટલું ભણ્યા છે એ ક્વેશ્ચન થવો જોઈએ. તો પહેલો ક્વેશ્ચનનો જવાબ આપો, જ્ઞાની કોને કહેશો? તો કે જેને બહુ જ્ઞાન હોય. તમારું આ અંદર ઇક્વેશન છે જ. હા, બહુ જ્ઞાન હોય તો જ્ઞાની. બિકોઝ તમે કેમ નથી જ્ઞાની? કારણ કે તમારા સેન્ટેન્સીસ જો મને કાંઈ જ્ઞાન નથી અને તમને બહુ જ્ઞાન છે એટલે તમે જ્ઞાની. એટલે તમે જ્ઞાન આગળ બહુ શબ્દ જ વાપરવાના. જો બહુ એટલે પાછી સંખ્યા, એટલે કેટલું જ્ઞાન તમને જોઈએ છે, કેટલું છે? તો કે આમ વ્યવહારિક અભ્યાસ, MA PhD છે, પેલું છે, પેલું છે. બસ આ બધી ચીજમાં કેટલા તાળીઓ પાડે પાછા. અમેરિકા હોય ને ક્યારે બોલે એમાં ગોલ્ડ મેડલ લીધો ને PhD તો તાલીઓ પડે. પછી મારો ટોપિક જ ત્યાં બદલી નાખું કે જે ઓડિયન્સ મારા MAમાં ગોલ્ડ મેડલ લેવાના કારણે તાલી પાડતો હોય એને અધ્યાત્મમાં કેટલી રુચિ છે, હું વિષય ત્યાં જ બદલી નાખું. ઇન્ટ્રોડક્શન બોલાતો હોય ત્યારે જ. અને કંઈ ફરક ન પડે કે સારી વાત છે, એટલું બતાડે છે કે શયોપશમ છે તો બુદ્ધું કરતાં સારું. પરંતુ એના કારણે અમે ધર્મની વાત તમારી પાસે નથી સાંભળવા આવ્યા. Just because you are gold medalist in MA or a doctorate in philosophy, this is not enough. ધર્મ સાંભળવા માટે. પણ છે તો સારું છે, કે ખરાબ છે? હા, પેલો મેથ્સમાં ફેલ થયો એના કરતાં તો આ સારું ને. પણ જ્ઞાની જે અર્થમાં આપણે બોલીએ છીએ માત્ર વાંચેલું, સાંભળેલું, ચિંતવેલું એટલું પૂરતું સીમિત નથી. કેટલું નહીં, કેવું. જેટલું જ્ઞાન છે એ સમ્યક છે, શ્રદ્ધા સહિતનું છે, ચારિત્રમાં ઉતરે એવું છે, એના દોષોનો ક્ષય કરીને ગુણોની પ્રાપ્તિ કરાવે અર્થાત ધર્મ લાભ કરાવે એવું છે જ્ઞાન. એ ચેક કરવાનું. પણ એવો તમને ખપ હોય તો તમે એવું ચેક કરવાનું. આ સંખ્યામાં, આ જ્ઞાનમાં આરાધના કરવાની, પણ જોર, મહત્વ તમને શુદ્ધિનું હોવો જોઈએ. એટલું સમજો, એક શબ્દ છે મન, કાણો માત્ર વિનાનો છે. કાણો છે, માત્ર છે, કાંઈ એકદમ લખવામાં વેરી ઇઝી ને સમજવામાં જન્મો લાગે. એટલે આમ કાણો માત્ર વિનાનો છે, લખવામાં તો કેટલું ઇઝી પડે. તમે છોકરાઓ આમ લખવાનું સ્ટાર્ટ કરે તો એનો તરત જ મન. પણ સમજતા, કારણ કે જસ્ટ ઇમેજિન that કોન્શિયસ માઇન્ડ કેટલું ઓછું પ્રગટ છે અને સબકોન્શિયસ કેટલું ભરેલું છે. કોન્શિયસ માઇન્ડ ઇઝ અ ટીપ ઓફ એન આઇસબર્ગ. ટીપ ઓફ એન આઇસબર્ગ. અને ટાઇટેનિક જોયું હોય તો આઇસબર્ગની વાત કરું તો સમજાય કાંઈ. અને આખો બરફનો મોટો ચંક તો ભીતર છે જેના કારણે શિપ ખલાસ થઈ ગઈ. સો મેક્ઝિમમ યુ વિલ નો થ્રુ ઇન્ટ્રોસ્પેક્શન. તો યુ વિલ ગો લિટલ બિટ ડીપર ઇન્ટુ યોર કોન્શિયસ માઇન્ડ, ચેતન મન. અવચેતન મનમાં તો જે ભવોના સંસ્કાર, જેને હવે સંસ્કાર બી ન કહીએ, સંજ્ઞા જ બોલો. હવે આમ તો 10 સંજ્ઞા ગૌતમ સ્વામીને ભગવાને ફરમાવી છે. આહાર, ભય, મૈથુન, પરિગ્રહ, ક્રોધ, માન, માયા, લોભ, ઓઘ અને લોક. એમ ભગવાને પૂછ્યું, ગૌતમ સ્વામી ભગવાનને પૂછ્યું કે ભગવાન આ સંજ્ઞા શું ચીજ છે? એટલે જ્યારે એમાં 10 પ્રકારની સંજ્ઞા સમજાવી છે. એ આ ફોર્સ, આવેગ, આવેશ એટલો બધો ભયંકર હોય છે કે પૂરી સાવધાની ને જબરજસ્ત જાગૃતિ ને વીર્ય જો તમારું પ્રગટ ન થાય ને તો આ સંજ્ઞાના પ્રવાહમાંથી બચી ન શકાય. અને એ સત્સંગ વગેરે, અનુષ્ઠાનો વગેરેથી શક્તિ વધારતા થાય. કહેવાનું મારું મતલબ એટલો જ છે કે શયોપશમ વધીએ માત્ર કર્મબંધ વધવાની ફેસિલિટી વધે છે. શયોપશમ સમ્યક થાય તો મુક્તિની ફેસિલિટી છે. હવે તમે નક્કી કરો કે વધારે સત્સંગ કરવા છે કે વધારે એ સાંભળેલા સત્સંગને સમ્યક કરવા છે, એ તમારે નક્કી કરવાનું. એવરીવેર હાઉ કેન ધીસ નોલેજ બી હેલ્પફુલ ટુ મી?
તો શયોપશમને શુદ્ધ કરવાની જરૂર છે. અને આ શ્રદ્ધા સહિતનું શયોપશમ પૈસા પુણ્યથી જ મળે છે. મારે તો માત્ર પુરુષાર્થ નિમિત્ત રૂપે કરવાનું છે, બાકી તો પુણ્ય પાપના આધારે થવાનું. હું સત્સંગ કેમ ચૂકું, આ કન્ક્લુઝન તારું દર વખતે હોવું જોઈએ. વાત બેસે એટલે જ્ઞાની પર પદાર્થને, જ્ઞાનીને જીવાજીવનું જ્ઞાન હોવાથી, સમ્યક પ્રકારે હોવાથી, જ્ઞાનીને ન પર પ્રત્યે ગમો હોય છે, ન પર પ્રત્યે અણગમો હોય. એટલે જ્ઞાનીનો વૈરાગ્ય જુદો ને અજ્ઞાનીનો વૈરાગ્ય જુદો. અજ્ઞાનીનો વૈરાગ્ય એક પ્રકારનો કંટાળો કે દ્વેષ જ છે, જે અતિશય એને રાગ કરાવતું હતું. એટલે કે જેના યોગમાં એને રાગ થતો હતો, હવે એને જે સમજણ આવી કે આ રાગ તો ખોટો, એટલે હવે એને અણગમો થાય એ ચીજનો. પછી સ્ત્રી હોય, પૈસા હોય, પુત્ર હોય વગેરે. અને જ્ઞાનીનો વૈરાગ્ય પદાર્થના સ્વરૂપનું યથાર્થ જ્ઞાનના કારણે ન ગમો ન અણગમો. I remember when I was going to Canada 2003, અને તે વખતે આપણે બધું અર્જન્ટ ટિકિટો કરવી પડી હતી ને. અમેરિકાનો વિઝા કેન્સલ થયા અને અર્જન્ટ ટિકિટ એટલે જે મળી તેમાં અમે ગયા. એમિરેટ્સમાં ગયા તો બોમ્બે, દુબઈ, લંડન પહોંચ્યા. પછી લંડન ઓનવર્ડ્સ તે વખતે એમિરેટ્સ હતી જ નહીં. હવે તો થાય, હવે તો ડાયરેક્ટ દુબઈ ટોરોન્ટો છે. તે વખતે હતી ને, એટલે લંડનથી અમારે એર કેનેડામાં જવાનું હતું. કોઈ હતું? હા, તમે લોકો. તો એર કેનેડામાં બેઠા અને આમ ખાસી થોડી સીટ્સ દૂર. સહી ભાઈ, હવે તો અનાર્ય દેશમાં તમે જઈ રહ્યા છો, એટલે નોનવેજ ખાવાવાળા બી હોય જ. એન્ડ દે હીટ એન્ડ ગીવ. એટલે વેન દે હીટ, there is a typical smell, you know, this you have not smelled at in your houses. આપણો ખ્યાલ આવી જાય કે આ કંઈ કે વોમિટેડ. પેલી 3 જણની બેગ વાપરી દીધી, ડિસ્પોઝેબલ બેગ એ હોય, મારી વાપરી ને આજુબાજુની વાપરી. તે વખતે ચલો, એ તો એક નેચરલ ઇન્સ્ટિંક્ટ હતો, કારણ કે વી આર નોટ યુઝ ટુ ધીસ. પણ હું મનમાં તે વખતે વિચારતો હતો, 2003માં ફર્સ્ટ ટાઈમ જ્યારે કેનેડા ગયા હતા, કે આ અણગમો તો નથી ને, તો પછી હું આને વૈરાગ્ય નહીં કહું. નોનવેજનો ગમો છે પેલાને, જે ખાય છે તેને. નોનવેજનો અણગમો છે મને. તો વૈરાગી કોણ? તો જ્ઞાની કોણ? કે જે માત્ર પર પદાર્થને જેમ છે તેમ જાણે છે. અને હા, કરુણા તમને આવે કે એ જીવને હજી સમજણ નથી, આવું ખાય, એ આખી વાત અલગ. પણ જેટલો ગમો સંસાર વર્ધક છે, એટલો અણગમો પણ સંસાર વર્ધક. તું મોટો ધર્મિષ્ઠ થયો એ બરાબર છે, વેરી ગુડ. પણ તારો અણગમો, એક કરુણા અને અણગમો બહુ ફેર છે. આ અયોગ્ય છે, અને એના કારણે આ જીવને ક્યારેય સમજણ મળે કે આવું ન કરે, આવું અભક્ષ્ય હાર, એ આખી વાત અલગ છે. પણ એક જે અણગમો હોય ને, આ મોડું તમારું આપને કેવલીનું થતું હશે. કેવલીને તો જોવાનું, એમના જ્ઞાનમાં જ બધું ઝલકે. પણ ઠેર ઠેર જ્ઞાનમાં કેટલું નોનવેજ ઝલકતું હશે કેવલીને. હું જરા ઉલટી રીતે બધી વાત કહું કે બધી જ 5 સ્ટાર હોટેલના કિચન આ તે બધું કેવલીના જ્ઞાનમાં હશે ને, અથવા ઓલ ધ સ્લોટર હાઉસીસ ઓફ ધ વર્લ્ડ એમના જ્ઞાનમાં હશે ને. અને એ જ્ઞાનમાં એ બધે બહુ કરપીન અને એકદમ ક્રૂરતાથી, નિર્ધ્વંસ પરિણામથી હિંસા થતી હોય, એ બી એમના જ્ઞાનમાં હશે ને. તો આમ જ નાક રાખતા હશે ને, જેમ તું રાખે છે તેમ નોનવેજ જોઈએ. એટલે હું તે વખતે ઉલટી બી કરું, બિકોઝ એક બોડીના ઇટ વોઝ અ બાયોકેમિકલ રિએક્શન. આઈ ફીલ કે આઈ કુડ નોટ જસ્ટ ટેક ઇટ. પણ તે વખતે ઉલટી કરતાં કરતાં બી હું ઇન્ટ્રોસ્પેક્શન કરતો કે આ અણગમો છે કે એક નેચરલ બોડી રિએક્શન છે. બોડી રિએક્શન હોય તો અમુક ચીજ મારા હાથમાં છે, અમુક ચીજ મારા હાથમાં નથી. એવી જાતનું પૂતગલ મળ્યું છે તો અમુક જાતનું એ. પણ મારા અંતરના અણગમાથી થતું હોય તો મારે આ પણ સમભાવે સમપરિણામે જગત નિહાલે સ્નાતક પૂજામાં આવે છે. સમપરિણામે, અણગમાના પરિણામથી એવું નથી આવતું. તો ત્યારે સતત મારી જાગૃતિ તે વખતે રહેતી.
ઉલટીઓ બી કરતો જાઓ અને મારો સંભાવ બી ચેક કરતો જાઉં. અને તે વખતે મને સમજાયું કે જ્ઞાનીને પર પ્રત્યે ના ગમો ન અણગમો તો જ દ્રષ્ટિ આત્મભની ખુલ્લી રહે. જ્યાં સુધી તમે કોઈ પદાર્થ એટલે પદાર્થમાં વસ્તુ વ્યક્તિ બંને આવી જાય એના પ્રત્યે અણગમો છે ને ત્યાં સુધી યુ આર ઓક્યુપાઈડ ધેર. ઓકે, ગમો હોય તો વેન આર યુ નોટ ઓક્યુપાઈડ, ત્યારે ગમો બી નથી અણગમો બી નથી. પરને ભોગવવાનો જ્ઞાનીને હોશ નથી, એમ પરને જાણવાનો હોશ પણ રહેતો નથી. કેટલી વખત હોય કે આમ આપણે કંઈ જવું છે, એમાલીબેન જવું છે તમારે આઈસલેન્ડ, પણ જાણવાનું મન થાય આપણે તે પેલું આઈસલેન્ડમાં 12 માસ આઈસ હોય તો એનું આઈસલેન્ડ નામ કેવી રીતે પાડ્યું? હવે જો આ બધું જાણવાનું હોશ નહીં, ભોગવવું બી નથી, જવાનું હોય તો આ જાણવું બી કામનું. આ જાણવાની પણ એક એવી એક્સ્ટ્રા માથાકૂટ છે કે તમે 2 ક્વેશ્ચન જાતે પૂછો ને કે પછી આ જાણકારીને શું કરશે? કંઈ નહીં, ટાઈમ પાસ. ટાઈમ પાસ કરવા માટે ઘણો ટાઈમ છે. હવે આ આપણી ઇન્ટરનલ વીકનેસ છે. પછી ટાઈમ મેનેજમેન્ટ કેવી રીતે રહે? જો વચમાં અડધો કલાક આમ આવો ત્યાં નીકળી જવાનો હોય, હા ડાયવર્ઝન લેવાનો હોય, કઈ રીતે ટાઈમ મેનેજમેન્ટ ચાલે? તારો સંયમ હોય તો તારી પાસે ચિક્કાર ટાઈમ બાકી હશે, પણ સંયમ નથી ને તો કોઈ વાત કરવા આવશે એની સાથે અડધો કલાક તમારે લઈ ગયા, પણ તું એવું કેમ વાત કરી? પણ કહી દેવું તો કે જો પતી ગયો હોય તો મારે જરા નિયમમાં આવું છે એવી રીતે, એટલે મૌન રાખ્યા જ કરવાનું, પેલું બિલ્લો પહેર્યા જ કરવાનો, સાયલેન્સ પ્લીઝ, સાયલેન્સ પ્લીઝ, એવી રીતે. સો આ વાત ભોગવવાનો હોશ નથી, પછી આ જાણવાનું, કારણ કે હજી સ્વમાં સ્થિરતા નથી. એટલે સ્વની દુનિયા એટલી ખુલ્લી નથી કે તમને આટલા જ સમાચાર જાણવું જ. ભાઈ મારા દર્શન ગુણમાં શું સ્થિતિ છે હમણાં, મારા જ્ઞાન ગુણમાં શું સ્થિતિ, મારી ચારિત્ર ગુણમાં શું સ્થિતિ, મારે વીર્ય શક્તિ હમણાં કઈ રીતે, એના જ સમાચાર તમને જાણવા હોય. તમને બ્રાઝિલમાં શું થાય નથી જાણવું. જ્ઞાનીનું વૈરાગ્ય એવો હોય કે જ્યારે ધ્યાનમાં લીન થાય ત્યારે એમ પ્લાનિંગ કરીને ના જાય બેન, એવી રીતે નાખે કે 2 ઘડી હવે ધ્યાન, કે મારી પાસે અડધો કલાક ચલાવો, અડધો કલાક હું ધ્યાન. એનો વૈરાગ્ય એટલો જબરદસ્ત હોય કે હવે હું અંતર્મુખ થાઉં છું સાદી અનંતકાલ, હવે મારો ઉપયોગ બહાર ન આવે એવો પુરુષાર્થ માંડું. એવરી ડે સમ્યક દ્રષ્ટિ જીવ એવરી ડે આવો પુરુષાર્થ માંડે કે ઉપયોગ મારો બહાર આવે જ નહીં એવો હું ઠરી જાઉં અંદર, એવી રીતે જાઓ. હવે આપણે ધ્યાન કેવી રીતે કરીએ કે ઉઠીને પછી છે ને એ લીડનું પલાળવાનું છે, ધોબીનું કામ છે, પેલા સાડીવાલાને ફોન કરવાનો છે, આ કરું, પણ હમણાં ધ્યાન કરી લઉં, પતી જાય પછી પેલું બધું કરું. હવે જેનો બહાર નીકળવાનો પ્રોગ્રામ ફિક્સ હોય, બહાર નીકળ્યા પછી શું કરવાનું એ પ્રોગ્રામ ફિક્સ હોય, એ અંદર જઈ શકે ભાઈ સાહેબ? ઉદાસ અને ઉદાસીનતામાં આ જ ફરક. ઉદાસ ઇઝ અ નેગેટિવ વર્ડ, ડિપ્રેશન. ઉદાસીનતા એટલે જ્ઞાનનો ઉઘાડ, જ્ઞાન ઐશ્વર્યનું પ્રતીક. વાય? એક ચીજ કોમન છે બંને. ઉદાસ છે ને એનું ચિત્ત ક્યાંય ચોંટે નહીં. આવું બન્યું જ તમારી સાથે કોની સાથે હતું? ચોકરજો ક્યારેક આમ તમને કશે ચિત્ત ચોંટે નહીં. એમ ધર્મમાં બી નહીં, ચિત્રલેખામાં બી નહીં, ટીવીમાં બી નહીં, કોઈ આવે તે બી ના ગમે ને એકલા બેસવાનું હોય તે બી ના ગમે. બસ આને કહેવાય ડિપ્રેશન. ક્યાંય ચિત્ત ના ચોંટે ને કોક. હા, એના કરતાં બાળકો સારા કે ભણવામાં નથી ચોંટતું ને કાર્ટૂનમાં ચોંટે જ, તો દે આર નોટ ઇન ડિપ્રેશન. તમારું ક્યાંય ચોંટતું નથી, રાઈટ? જ્ઞાનીનું પણ આવું છે, આત્મા સિવાય ક્યાંય ના ચોંટે. તે પેલું ક્યાંય ન ચોંટે ને એ બંનેમાં સેમ છે. બંનેમાં ડિપ્રેસ પોર્શનમાં બી ને જ્ઞાન ક્યાંય જ સંસારમાં ચિત્ત ચોંટે નહીં, પણ જ્ઞાનીનું આત્મા સિવાય ક્યાંય ચોંટે નહીં. કારણ કે એક રમવાનું સ્થાન મળી ગયું છે, એના ચારિત્રને માટે, ચારિત્ર ગુણને રમવાનું સ્થાન મળ્યું છે આત્મ સ્વરૂપ, અને ત્યાં રમ્યા કરે. અને ત્યાં રમવાની એટલી મજા કે ક્યાંય ના ચોંટે. આ બી ગમતું નથી, આ બી ગમતું નથી, આ એક સિવાય. એટલે એને એકાંત કીધું. એક જ, નોટ લોનલીનેસ, સોલિટ્યુડ.